ફ્રેન્ડ્સ, આજની રેસીપી માટે અહીંયા મેં 2 ચમચી ભરીને તેલ લીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે રાઈ અને જીરાનો વઘાર કરવાનો છે. બંને વસ્તુ સરસ રીતે ક્રેકલ થઈ જાય પછી તેની અંદર અડધું ટામેટું આ રીતે ઝીણું ઝીણું ચોપ કરીને નાખવાનું છે અને તેની સાથે એકદમ બેઝિક મસાલા હળદર, મરચું, મીઠું અને ધાણા જીરું એડ કરી લીધું છે. ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી અને પછી બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે જેથી કરીને મસાલો છે તે બળી ના જાય. હવે તેની અંદર ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરવાની છે. તો અહીંયા મેં લીલી ડુંગળી લીધી છે અને તેને એકદમ સરસ રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. તેને પણ મસાલાની સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી અને આપણે એકદમ પરફેક્ટ રીતે કૂક થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળી છે તે પરફેક્ટલી કૂક થઈ ગઈ છે અને આ રીતની પરફેક્ટ કૂક થઈ જાય પછી તેની અંદર અડધો કપ ભરીને પાણી એડ કરવાનું છે અને તેની સાથે મેં અહીંયા 1 કપ ભરી અને ઝીણા અને જાડા ગાંઠિયા એડ કર્યા છે. તમે ગાંઠિયાની ક્વોન્ટિટી વધારી શકો છો, પરંતુ મેં અહીંયા બહુ ઓછા એડ કર્યા છે. અને શાક તમે રસાવાળું પણ બનાવી શકો છો. રસાવાળું શાક પણ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. રોટલી અને ભાખરીની સાથે તમે સર્વ કરી શકો છો અને ટિફિન માટે બેસ્ટ રેસીપી છે. તો અહીંયા આપણું ગાંઠિયા અને લીલી ડુંગળીનું શાક રેડી છે. થેન્ક્સ ફોર વોચિંગ.